स्वागत करूँ विद्यार्थी मित्रों। अगाउ आपने एक वीडियो में MPSW नो एक पेपर सोल्यूशन जोई चूक्या छे अने आजे आपने पेपर सोल्यूशन नंबर बे जोवाना छे के जे अलग अलग जोन में अने अलग अलग जिल्ला वाइज लेवाना हता। अगाउ पण आपने एक वार कही दीधुं छे के आपने आ वीक आखू एटले के दररोज एक एक MPSW अने FSW नो पेपर सोल्यूशन करशुं जेथी तमने आइडिया आवे के कई थियरी अथवा तो कई रीते क्वेश्चन पूछाय छे अने कई थियरीमांथी वधु पड़ता क्वेश्चन पूछाय छे। तो सौथी पहला तो हजी सुधी अपनी चेनल ने सब्सक्राइब ना करी हो तो सब्सक्राइब कर लो और त्यारबाद नोटिफिकेशन नो बेल आइकॉन पर ऑन कर दो जे अपने अगाउ नवा लेक्चर नवा पेपर सोल्यूशन मूकी तो तमने नोटिफिकेशन मळे। तो चलो अपने वधु समय न बगाड़ता शुरू करिए। प्रश्न नंबर एक 1.33 वक्री भवन क्या द्रव्यों से तो जवाब आ पानी। प्रश्न नंबर बे ब्लैंक ताजमहल इज इन आगरा तो आर्टिकल से तो तमने खबर है कि પછી કે સનાતન સત્ય અથવા તો અજાયબીઓ માટે ધ જ વપરાય છે તો આ ત્યાં જવાબ આવશે ધ તાજમહેલ ઇઝ ઇન આગ્રા। પ્રશ્ન નંબર 3 કાંગડાનો સુપ્રસિદ્ધ કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે તો જવાબ આવશે બી હિમાચલ પ્રદેશમાં આવેલ છે। પ્રશ્ન નંબર 4 ડેન્ગ્યુના ટેસ્ટ માટે તાવ શરૂ થયાને કેટલા દિવસ બાદ લોહી લેવામાં આવે છે તો જવાબ આવશે એ 5 દિવસ બાદ લોહી લેવામાં આવે છે। પ્રશ્ન 5 એક કરતાં વધુ પ્રકારના કોષો ધરાવતી પેશી એટલે તો તેને જટિલ સ્થાયી પેશી તરીકે ઓળખવામાં આવે છે। પ્રશ્ન નંબર 6 રઝિયા સુલતાનના પિતાનું નામ શું હતું રઝિયા સુલતાનના પિતાનું નામ હતું ઇલ્તુતમિશ જવાબ આવશે। પ્રશ્ન નંબર 7 મોઢામાં કેન્સર થવાની શક્યતા શેનાથી વધુ છે તો જવાબ આવશે પ્રશ્ન જવાબ આવશે ડી તમાકુવાળા પાન ગુટકાના સેવનથી મોઢાના કેન્સર થવાની શક્યતા વધુ છે। પ્રશ્ન નંબર 8 ઈસવીસન 2005માં એક જ દિવસમાં 942 mm વરસાદ કયા શહેરમાં પડ્યો હતો તો જવાબ આવશે મુંબઈ શહેરમાં પડ્યો હતો। પ્રશ્ન નંબર 9 ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ એટલે શું તો જવાબ આવશે સી સંકલિત બાળ વિકાસ સેવા માત્ર એનો ગુજરાતી અનુવાદ જ પૂછ્યો હતો। પ્રશ્ન નંબર 10 BCGની રસી કયા ગાળા દરમિયાન મૂકાવવી જોઈએ તો જન્મથી એક માસના દરમિયાન BCGની રસી મૂકાવવામાં આવે છે। પ્રશ્ન નંબર 11 ત્રિગુણી પોલિયો ઓરી વગેરે શું છે તો એક રસીના નામ છે। પ્રશ્ન નંબર 12 સૌથી નિમ્ન કક્ષાનો અને ભૂખરા રંગનો કોલસો કયો છે તો પીટીએસ સૌથી નિમ્ન કક્ષાનો અને ભૂખરા કલરનો કોલસો છે અને જો સૌથી ઉચ્ચ કક્ષાનો પૂછાય તો એન્થ્રેસાઇટ આવશે અને તેમાં ભૂરા કલરની જ્યોતિત એન્થ્રેસાઇટ કોલસો સળગે છે। ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 13 જન્મની નોંધણી કયા કયા હેતુઓના માટે પુરાવારૂપ ગણાય છે જવાબ આવશે અહીં દર્શાવેલ ત્રણેય કાર્ય માટે એટલે કે સ્વ ઓળખ માટે શિક્ષણ મેળવવા માટે વારસાઈ મિલકત માટે બધા માટે જન્મનો દાખલો પુરાવારૂપ ગણાય છે। પ્રશ્ન નંબર 14 દાંડિયો નામક પાક્ષિક શરૂ કરનાર કોણ હતા તો દાંડિયો કે દાંડિયો ગમે તે પૂછાય જવાબ આવશે નર્મદ હતા તે શરૂ કરનાર અને ગુજરાતી ભાષાનું સૌથી પ્રથમ એ પાક્ષિક હતું દાંડિયો। પ્રશ્ન નંબર 15 ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશને કયા નામે ઓળખવામાં આવે છે એટલે કે ગંગાનું જે મુખ ત્રિકોણ રચાય છે તે સ્થાનને અથવા તો સ્થળને કે તે મેદાનને કયા તરીકે નામથી ઓળખવામાં આવે છે તો જવાબ આવશે સુંદરવન તરીકે ઓળખવામાં આવે છે। ત્યારબાદ જોઈએ આગળ પ્રશ્ન નંબર 16 નિશેનામાંથી ફેટ સોલ્યુબલ વિટામિન ક્યુ છે ફેટ સોલ્યુબલ વિટામિન તો વિટામિન એ આવશે। આગળના વિડીયોમાં આપણે આગળના પેપરમાં જોયું હતું કે વિટામિન એના લીધે કઈ ખામીઓ થાય છે તે પ્રશ્ન હતો તો વિટામિન એથી આંખને લગતી બધી ખામીઓ સર્જાય છે જેમાં એક આપણે ઉદાહરણ જોયું હતું રતાંદળાપણું જે વિટામિન એની ઉણપથી થાય છે। પ્રશ્ન નંબર 17 ગુજરાત રાજ્યના શિક્ષણાધિકારી તરીકે ફરજ બજાવી ચૂકનાર સાહિત્યકાર કોણ હતા તો જવાબ આવશે નાથાલાલ દવે હતા। પ્રશ્ન નંબર 18 હાથીપગોની સારવાર માટે કઈ દવા વાપરવામાં આવે તો હાથીપગોની સારવાર માટે DEC નામની દવા વાપરવામાં આવે છે। પ્રશ્ન 19 વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કરતી સંસ્થા કઈ છે
તો તે છે WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, વિશ્વ આરોગ્ય સંસ્થા સંગઠન. પ્રશ્ન નંબર 20, સાઇટ્રિક એસિડ શામાંથી મળે છે? તો સાઇટ્રિક એસિડ ખાસ કરીને તમારે એસિડ બધા તૈયાર કરી લેવા, ક્યા ક્યુ એસિડ ક્યા વસ્તુ અથવા તો ક્યાં ફળમાંથી અથવા તો ક્યાં ખોરાકમાંથી મળે છે? તો સાઇટ્રિક એસિડ લીંબુ અથવા તો નારંગીમાંથી મળે છે. ત્યારબાદ બીજા આપણે જોઈએ તો આમલીમાંથી ટાર્ટરિક મળતું હોય છે, સફરજનમાંથી મેલેનિન મળતું હોય છે, અને દૂધ દહીંને છાશમાંથી લેક્ટિક નામનું એસિડ મળતું હોય છે. પ્રશ્ન નંબર 21, ઓપોઝિટ ઓફ અલ્ટ્રા એટલે કે અલ્ટ્રાનું વિરોધી શબ્દ આવો. તો અલ્ટ્રાનું વિરોધી થશે મોડરેટ. અલ્ટ્રા એટલે વધુ વાહકતા ધરાવતું હોય તેને કહેવાય, અને મોડરેટ એટલે મંદ વાહકતા. પ્રશ્ન નંબર 22, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની સૌપ્રથમ શરૂઆત કરનાર કોણ હતા? તો વાસુદેવ ફડકે, જે ક્રાંતિકારી પ્રવૃત્તિની સૌપ્રથમ શરૂ કરનાર હતા. પ્રશ્ન નંબર 23, કાકા સાહેબ કાલેલકર કેવા લેખક હતા? તો ગાંધીવાદી લેખક હતા. આગળના પેપરમાં પણ એક આવો જ પ્રશ્ન હતો કાકા સાહેબ કાલેલકરને લગતો. તો અમુક એવા સાહિત્યકાર હોય છે જેને ખાસ કરી લેવા, જેમ કે કાકા સાહેબ કાલેલકર, ઝવેરચંદ મેઘાણી, મીરાબાઈ, નરસિંહ મહેતા જેવા ખાસ કરી લેવા. પ્રશ્ન નંબર 24, રાષ્ટ્રીય રસીકરણ દિવસ મુખ્યત્વે શિયાળામાં યોજવાનું કારણ ક્યું છે? તો જવાબ આવશે, શીત શૃંખલા સારી જળવાઈ રહે તેથી શિયાળામાં ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 25, તંદુરસ્ત માનવીના હૃદયના ધબકારા એક મિનિટમાં આશરે કેટલા સંભળાય છે? તો એક મિનિટમાં 75 થી 72 વાર સંભળાય છે. પ્રશ્ન નંબર 26, પારદર્શક પટલની પાછળ આવેલ છિદ્રને શું કહે છે? તો આંખની રચનાને લગતો આ એક પ્રશ્ન છે. તો પારદર્શક પટલની પાછળ જે રચના હોય છે તેને કીકી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 27, 2011ની વસ્તી ગણતરી અનુસાર કયા રાજ્યમાં સ્ત્રીઓનું પ્રમાણ થોડુંક વધારે છે? એટલે કે પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓનું પ્રમાણ વધારે હોય, જેને જાતિ પ્રમાણ કહેવાય છે. 1000 પુરુષે સ્ત્રીઓ વધારે છે તે કયું રાજ્ય છે? તો જવાબ છે, કેરળ રાજ્ય છે કે જ્યાં સ્ત્રીઓનું પ્રમાણ વધારે છે. પ્રશ્ન નંબર 28, ઉદયપુરની બસ કેટલા વાગે જશે? યોગ્ય વિરામ ચિહ્ન પસંદ કરો. તો તમે અહીંયા જોઈ શકો છો કે પ્રશ્ન પૂછ્યો છે, ઉદયપુરની બસ કેટલા વાગે જશે એમ કોઈકને પૂછે, તો કયો ચિહ્ન આવશે? પ્રશ્નાર્થ ચિહ્ન જ આવશે. પ્રશ્ન નંબર 29, રાજમાતા મિનળ દેવીએ વિરમગામમાં કયું તળાવ બંધાવ્યું હતું? તો વિરમગામ આવે તો મુનસર તળાવ, અને જો ધોળકા આવે તો ધોળકામાં આવશે મલાવ તળાવ. વિરમગામ પૂછાય તો મુનસર તળાવ, અને ધોળકા પૂછાય તો મલાવ તળાવ, ખાસ યાદ રાખવું. પ્રશ્ન નંબર 30, ધ ટ્રેન અરાઇડ બ્લેન્ક સો વી વર ચેટિંગ એટ ધ રેલવે સ્ટેશન. તો આન્સર આવશે કે લેટ, એટલે કે એનો અનુવાદ થશે કે ટ્રેન મોડી આવી તો અમે એકબીજા સાથે વાતચીતો અથવા ગપશપ કરી. પ્રશ્ન નંબર 31, બેફામ તો એ કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી, આ પંક્તિઓ કઈ કૃતિમાં આવે છે? તો છાલ છોતરા અને ગોટલા આ કૃતિમાં આ પંક્તિ આવે છે. પ્રશ્ન નંબર 32, એઇડ્સ કોના દ્વારા થાય છે? તો એઇડ્સ વાયરસ દ્વારા થાય છે. પ્રશ્ન નંબર 33, એપિડેમિક એટલે શું? તો એક એરિયામાં એક જ સમયે ચેપી રોગોના ઘણા કેસો થાય તો તેને એપિડેમિક કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 34, શીતળ શરીર થઈએ ઘણું તેને સાંભળે રહે, રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો, એટલે કે શીતળનો પ્રકાર જણાવવાનો છે. તો શીતળ એ એક ગુણ છે, તો એ ગુણવાચક વિશેષણ છે. પ્રશ્ન નંબર 35, ધ કેટ બ્લેન્ક ધ મિલ્ક લેઈંગ નિયર ધ વિન્ડો. તો અહીંયા તમે જોઈ શકો છો કે વાક્ય એમ કહેવા માગે છે કે બિલાડી બારીની નજીક બેસીને મિલ્ક એટલે કે દૂધ પી રહી હતી, એટલે કે સાદો ભૂતકાળ છે. તો ડ્રિંકનો ભૂતકાળનું રૂપ આવશે વી ટુ ડ્રંક. તો ધ કેટ ડ્રંક ધ મિલ્ક લેઈંગ નિયર ધ વિન્ડો. પ્રશ્ન નંબર 36, લોહીનો નમૂનો લીધા પછી તપાસ અર્થે લેબોરેટરીમાં કેટલા સમયમાં મોકલવાનો રહે છે? તો 48 કલાકમાં લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવે છે. પ્રશ્ન નંબર 37, સાંભળવું શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ કયો છે? તો
तो सांभरवो, सांभरवो विरोधार्थी पूछो तो सांभरवो पहला समानार्थी अपने खबर होवी जोईए। सांभरवो एटले शुं थाय, याद करवो तेवा थाय छे अथवा तो याद राखवू। तो एनो विरोधार्थी जो तो विसरवू एटले के भूली जवू एवा थाय छे। प्रश्न नंबर 38, द प्लुरल फॉर्म ऑफ एक्सिस એટલે કે એક્સિસનું બહુવચન પૂછ્યું છે, તો એક્સિસમાં તમે જોઈ શકો છો કે પાછળ આઈએસ આવેલું છે શબ્દમાં, તો આઈએસનું બહુવચનમાં હંમેશા શું થાય, ઈએસએસ થાય, તો એક્સિસનું શું થશે, એક્સેસ થશે। પ્રશ્ન નંબર 39, હીરાની પરીક્ષા કૃતિના કવિ કોણ છે, તો જવાબ આવશે ધીરા બારોટ। હીરાની પરીક્ષા કૃતિ કોની છે, ધીરા બારોટની છે। પ્રશ્ન નંબર 40, ટેલ ધેમ ટુ હરી અપ, ધેમ ઇઝ અહીંયા એક વાક્ય આપ્યું છે, ટેલ ધેમ ટુ હરી અપ એટલે કે તેમને કહો ઉતાવળ રાખે, તો અહીંયા ધેમ છે એ શું છે, ધેમ ઇઝ અ બ્લેન્ક, તો ધેમ છે એક પ્રોનાઉન છે, કેમ કે કોઈક વ્યક્તિઓને કહેવાનું છે કે તમે ઉતાવળ રાખો, તો કોઈકના માટે નામની જગ્યાએ વપરાયું છે ધેમ, તો તે શું છે, પ્રોનાઉન છે, નામની જગ્યાએ વપરાતા શબ્દને પ્રોનાઉન કહે છે, એટલે ધેમ એ શું છે, પ્રોનાઉન છે। પ્રશ્ન નંબર 41, ફોર અ બેલેન્સ્ડ પોપ્યુલેશન વી મસ્ટ હેવ એઝ મેની વુમન એઝ મેન ઇન અવર કન્ટ્રી, ફાઇન્ડ એડજેક્ટિવ। આ વાક્ય આપ્યું છે કે આપણે સ્ત્રી અને પુરુષનો જે પ્રમાણ છે તેને બેલેન્સ કરવા માટે કરવું જોઈએ, તો તેના તેમાંથી એડજેક્ટિવ કયું છે એટલે કે વિશેષણ કયું છે, તો જવાબ આવશે બી બેલેન્સ, બેલેન્સ એ એક વિશેષણ છે। પ્રશ્ન 42, પાણીનું રાસાયણિક સૂત્ર શું છે, તો પાણીનું રાસાયણિક સૂત્ર છે H2O, હાઇડ્રોજન અને ઓક્સિજનથી પાણી બનેલું હોય છે, હાઇડ્રોજનના બે અણુ અને ઓક્સિજનનો એક અણુ। પ્રશ્ન નંબર 43, અદીઠો સંગાત કૃતિના રચયિતા કોણ છે, તો અદીઠો સંગાત કૃતિના રચયિતા મકરંદ દવે છે। પ્રશ્ન નંબર 44, આ લીંબુ છે કે બોર તો આમાંથી સંયોજક શોધો, તો સંયોજક છે કિયા। પ્રશ્ન નંબર આગળ જોઈએ, પ્રશ્ન નંબર 45, ઓઆરએસ દ્રાવણનો સ્વાદ કેવો હોય છે, તો ઓઆરએસ દ્રાવણનો સ્વાદ આંસુ જેવો હોય છે। પ્રશ્ન નંબર 46, ટીબીના રોગની સૌથી સચોટ સારવાર કઈ છે, એટલે કે સૌથી સારી અને સૌથી વધુ અસરકારક સારવાર કઈ છે, તો સીધા નિરીક્ષણ હેઠળ અપાતી સારવાર એ સૌથી સચોટ સારવાર છે। પ્રશ્ન 47, હડપ્પા થયેલ કૂતરાને કેવી રીતે ઓળખી શકાય, તો અહીં દર્શાવેલ તમામ લક્ષણો એટલે કે જીભમાંથી લાળ ટપકતી હોય, ગમે તેને કરડતું હોય અને સતત દોડતું હોય, તો તે હડપ્પા થયેલું કૂતરું હોય છે। પ્રશ્ન નંબર 48, હડકવાની વૃદ્ધિ માટે કયું વિટામિન જરૂરી છે, હાડકાની વૃદ્ધિ માટે કયું વિટામિન જરૂરી છે, તો હાડકાની વૃદ્ધિ માટે વિટામિન ડી જરૂરી છે, અને વિટામિન ડી આપણે શેમાંથી મળે છે, તો સૂર્યપ્રકાશમાંથી વિટામિન ડી મળે છે। આગળ જોઈએ, પ્રશ્ન નંબર 49, કે કયા તત્વ પ્રકારની સંજ્ઞા છે, તો કે એ પોટેશિયમની સંજ્ઞા છે। આવી ખાસ સંજ્ઞાઓ યાદ રાખી લેવી કે જે નામ કંઈક અલગથી શરૂ થતું હોય અને સંજ્ઞા કંઈક અલગ હોય, જેમ કે આપણે ચાંદીની જોઈએ તો એજી આવે છે એટલે કે સિલ્વરની, તો તે પણ યાદ રાખવી જોઈએ, પોટેશિયમ જેવી સંજ્ઞાઓ, બાકી તો બધી કોમન હોય છે, જેમ કે કાર્બનની સી હોય છે વગેરે, જે સોડિયમની યાદ રાખવી જેને એને હોય છે વગેરે યાદ રાખી લેવી। ત્યારબાદ પ્રશ્ન નંબર 50, રક્તપિત્ત રોગના જંતુની શોધ કોણે કરી હતી, તો ડૉક્ટર આર્મર હેન્સેને રક્તપિત્ત રોગના જંતુની શોધ કરી હતી। પ્રશ્ન નંબર 51, કરોડસ્થમાં કેટલા હાડકા હોય છે, તો 33 હાડકા હોય છે। ફતેપુર સિકરીનો બુલંદ દરવાજો કેટલા મીટર પહોળો અને કેટલા મીટર ઊંચો છે, તો 41 મીટર પહોળો અને 50 મીટર ઊંચો છે। આગળ જોઈએ, પ્રશ્ન નંબર 53, વિલાસનું પાત્ર કઈ કૃતિમાં આવે છે, તો વિલાસનું પાત્ર પૃથ્વી વલ્લભ કૃતિમાં આવે છે। પ્રશ્ન 54, તેણી છે તે શું છે એની શબ્દની ઓળખ આપો, તો તેણી એ શું છે, પ્રોનાઉન છે, કેમ કે કોઈક છોકરીના માટે વપરાણું છે તેણી ના, એટલે તે શું છે, કોઈ નામના બદલામાં વપરાય તો તેને
प्रोनाउन एटले के सर्वनाम गुजराती में कहवाय छे। तो हर्ष ये शू है प्रोनाउन से। प्रश्न नंबर 55, क्या दिवस ने यूएन दिवस तरीके विश्वभर में उजवामां आवे छे? तो 24 ऑक्टोबर ने यूएन दिवस एट्ले के युनाइटेड नेशन डे तरीके ओळखवामां आवे छे। केम के 24 ऑक्टोबर दिवसे यूएन की स्थापना थई हती। प्रश्न नंबर 56, द इकोनॉमी इन इंडिया इज बूमिंग ब्लैंक मेनी फॉरेन इन्वेस्टर आर प्लानिंग टू एंटर इंडियाज मार्केट। तो जवाब आवशे धेट्स वाय, એટલે ધેટ્સ વાયનો અર્થ થાય છે એ કારણે। તો ફૂલ ગુજરાતી અર્થ આપણે જોઈએ તો કે ગુજરાતી મિનિંગ જોઈએ, ભારતનું અર્થતંત્ર ઉપર જઈ રહ્યું છે એ શેના કારણે? તો કે એનું કારણ એ છે કે મેની ફોરેજિયન ઇન્વેસ્ટર, ઘણા ફોરેજિયન ઇન્વેસ્ટર પ્લાનિંગ કરી રહ્યા છે કે ઇન્ડિયાના માર્કેટમાં કઈ રીતે આવી શકીએ એ કારણે। તો આપણે એ કારણે માટે આ ખાલી જગ્યામાં મૂકવાનું છે, તો તેનો અર્થ ધેટ્સ વાય, એટલે એ કારણેનો જ અર્થ થાય છે કે ધેટ્સ વાય, એટલે જવાબ આવશે ધેટ્સ વાય। પ્રશ્ન નંબર 57, ગોવિંદ એટલે ક્યાં ભગવાન? તો ગોવિંદ એટલે શ્રી કૃષ્ણ ભગવાન। પ્રશ્ન નંબર 58, આયોડિન નામના તત્વની ઉણપથી કયા પ્રકારનો રોગ થાય છે? તો હાઇપોથાઇરિડિઝમ અને ગોઇટર બંને થાય છે, અહીંયા આપણે હાઇપોથાઇરિડિઝમ આપ્યું છે। પ્રશ્ન નંબર 59, દવાખાના VSC હોસ્પિટલમાંથી નીકળતો કચરો જેમાં મેડિકલ વેસ્ટ હોય છે તેને સરકારી ગાઈડલાઇન પ્રમાણે કેવા રંગની બેગ અથવા તો ડોલમાં નાખવી જોઈએ? તો પીળી બેગમાં નાખવામાં આવે છે। મૂત્રબીડની સક્રિયતા અને ઉત્સર્જનને સુવ્યવસ્થિત રાખવા માટે આપણે દરરોજ કેટલા લીટર પાણી પીવું છે? તો દરરોજ 4-5 લીટર પાણી પીવું જોઈએ। પ્રશ્ન નંબર 61, નામચા બરવા પાસેથી અંગ્રેજી યુ આકારે વળાંક લઈ ભારતના કયા પ્રદેશમાં બ્રહ્મપુત્ર નદી પ્રવેશે છે? તો અરુણાચલ પ્રદેશમાં પ્રવેશે છે। ત્યારબાદ છે પ્રશ્ન નંબર 62, સ્પેલિંગ ચેક કરવાનો છે, તો અહીંયા સાચો સ્પેલિંગ છે ઓપ્શન ડી, હેન્કરશીપ એટલે કે હાથ રૂમાલ, જેનો અર્થ શું થાય છે? હાથ રૂમાલ, હેન્કરશીપ એને પ્રોનાઉન્સીએશન થાય છે। પ્રશ્ન નંબર 63, માઉન્ટ એવરેસ્ટ ઇઝ ધ ટોલેસ્ટ માઉન્ટેન ઇન ધ વર્લ્ડ। ઇન ધ ગીવન સેન્ટેન્સ ટોલેસ્ટ ઇઝ, અહીંયા એક વાક્ય આપ્યું છે કે માઉન્ટ એવરેસ્ટ ઇઝ ધ ટોલેસ્ટ માઉન્ટેન ઇન ધ વર્લ્ડ, એટલે કે માઉન્ટ એવરેસ્ટ એ વિશ્વનો સૌથી ઊંચો પર્વત છે। તો આ વાક્યમાં ટોલેસ્ટ શબ્દની ઓળખ આપો, તો ટોલેસ્ટ એ શું છે? એડજેક્ટિવ એટલે કે વિશેષણ છે। પ્રશ્ન નંબર 66, વોટ કરેક્ટલી ડિસ્ક્રાઇબ એટલે કે સાચી રીતે શું વર્ણવવામાં આવેલું છે? એક માહિતી અહીંયા આપેલી છે તેને નીચેનામાંથી કયા ઓપ્શનમાં સાચી રીતે વર્ણવેલું છે? આવા પણ પ્રશ્ન પૂછાય છે, તમે જોઈ લો। ક્રિષ્ના લિવિંગ ફોર ધ હોસ્પિટલ ઓન હિયરિંગ હર ફાધર વોઝ એડમિટેડ ધેર। તો ક્રિષ્નાએ જેવું એવું સાંભળ્યું કે તેના ફાધરને હોસ્પિટલમાં એડમિટ કર્યા છે, તે તરત જ તે જગ્યા છોડીને જતો રહ્યો। તો તેનું આપણે અહીંયા ઓપ્શન સીમાં સાચી રીતે ડિસ્ક્રાઇબ કર્યું છે એટલે કે સમજાવ્યું છે, હિયરિંગ હર ફાધર વોઝ ઇન ધ હોસ્પિટલ, ક્રિષ્ન લેફ્ટ વર્ક ઇમિડિયેટલી। પ્રશ્ન નંબર 65, ઠંડો અંધાર્યો અને પીળાશ પડતો ગ્રહ કયો છે? તો તે પ્લુટો ગ્રહ છે। પ્રશ્ન નંબર 66, હાજી સાંદીપની ઋષિને ઘેર તને સાંભળે રે, રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો। તો સાંદીપની નીચે અંડરલાઇન છે, તો તે વ્યક્તિવાચક વિશેષણ છે। પ્રશ્ન નંબર 67, વિટામિન B12 શામાંથી મળે છે? તો વિટામિન B12 ગાજરમાંથી મળે છે। આ વિટામિન બધા વિટામિનના રાસાયણિક નામ યાદ રાખવાની આપણે ટ્રીક આપી દીધી છે આપણી જીકે ટ્રીકના, જેમાં તમારે પ્લેલિસ્ટમાં જઈને આ મોસ્ટ IMP બધી જ જીકે ટ્રીક જોઈ લેવી છે, તમને આવનારી બધી જ પરીક્ષામાં ખૂબ જ IMP નીવડશે। ત્યારબાદ પ્રશ્ન નંબર 28, સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના ક્યારે થઈ હતી? એટલે કે UNO યુનાઇટેડ નેશન ઓફ ઓર્ગેનાઇઝેશન, તો તેની સ્થાપના 24 ઓક્ટોબર 1945 રોજ થઈ હતી, સોરી 24 સપ્ટેમ્બર થશે, તો તેની સ્થાપના 24 ઓક્ટોબરે જ આવશે, 24 ઓક્ટોબર 1945 રોજ થઈ હતી। પ્રશ્ન નંબર 69, ચંદુ જરા પંખો લાવતો વાક્યનો પ્રકાર જણાવો, તો શું કીધું છે? આજ્ઞા કરી હતી અથવા તો કંઈક કામ સિંધ્યું છે, તો તેને કેવું કહેવાય? આજ્ઞાર્થ વાક્ય કહેવાય।
बीजा वक्यों प्रकार अपने जो लीजिए विधिवाक्य एट्ले साधु विधान हो तो विधिवाक्य हो विद्यर्थम पण यश प्रकार कहवाये और निषेध एट्ले कि नकारात्मक वाक्य हो तो निषेधात्मक वाक्य कहवाय। आग जो प्रश्न नंबर 70 बानो वाड़ो एक साहित्य एक कृति साहित्य प्रकार क्यों से तो बानो वाड़ो ए ललित निबंध प्रकार साहित्य प्रकार है। प्रश्न 71 पीएनजी एटले खाली जगह नेचरल गैस तो पीएनजी ने फूलफॉर्म थाय से पाइप नेचरल गैस। त्यारबाद सीएनजी पूछाय तो कम्प्रेस्ड नेचरल गैस सीएनजी एट्ले कि कम्प्रेस्ड नेचरल गैस और एलपीजी पूछाय तो लिक्विफाइड पेट्रोलियम गैस थे। आग जो प्रश्न नंबर 72 ग्राम कक्षाए मानद हेल्थ वर्कर कोण हो तो आशा वर्कर ग्राम कक्षाए मानद हेल्थ वर्कर हो। प्रश्न नंबर 73 हिंदी राष्ट्रीय महासभा कांग्रेस एट्ले कि आईएनसी इंडियन नेशनल आईएनसी इंडियन नेशनल कांग्रेस प्रथम अधिवेशन 1885 में क्या स्थले योजायुत तो जवाब है मुंबई में योजायुत प्रथम अधिवेशन। त्यारबाद जो प्रश्न नंबर 74 बर्नियर फ्रेंच विदेशयात्री को शासनकाल दरमियान भारत ने यात्राएं आया था तो औरंगजेब शासनकाल दरमियान आया था। त्यारबाद आग जो प्रश्न नंबर 75 आई वॉज टायर्ड आई वेट ऑन वर्किंग जॉइंट द सेंटेन्स एट्ले कि योग्य संयोजक थी वाक्य ने जोड़वानू छे तो जवाब आवशे डी आई वॉज टायर्ड हावेवर आई कंटीन्यू वर्किंग एट्ले कि हूँ थाकी गयो अने हावेवरनो अर्थ थाय छे तेम छता मैं मारू काम शुरू राख्यू। प्रश्न नंबर 74 आई एम रनिंग राइट नाउ एट्ले कि हूँ अत्यारमां दौड़ी रह्यो छूँ फाइंड द वर्ब एट्ले कि क्रिया शोधो कि आ वाक्य में क्रिया शू छे तो क्रिया छे रनिंग ए क्रिया छे એટલે કે વર્બ। પ્રશ્ન નંબર 77 જંગલી કુકડો એ કેવા પ્રકારનું પક્ષી છે તો ભયથી સાવધાન કરનાર પક્ષી છે। પ્રશ્ન નંબર 78 ધ ખાલી જગ્યા થિંગ ઓફ ઓલ વોઝ ધેટ હિઝ સન વોઝ રડ ટુ હિમ તો આન્સર આવશે ડી વ્રોસ્ટ જેનો અર્થ થાય છે બધી જ રીતે તેનો સંતાન અસંસ્કારિત હતો। પ્રશ્ન નંબર 79 આમ સંત્યા કરીએ કાંઈ વળવાનું નથ વાક્ય પ્રકાર જણાવો તો આમાં તમે જોઈ શકો નથનો અર્થ શું થાય નથી એટલે નકારાત્મક સ્વરૂપમાં થાય છે તો તે કેવું વાક્ય છે નિષેધાત્મક। આગળ આપણે જોઈ ગયા છીએ એક ઉદ્ગારને વિધિ વાક્ય એવા જોઈ ગયા છીએ આ છે જે પણ વાક્ય નકારાત્મક ભાવના દર્શાવતું હોય તો તેને નિષેધ વાક્ય કહેવાય છે। પ્રશ્ન નંબર 80 ધરાય નહીં તેવું શબ્દ સમૂહ માટે એક શબ્દ આવો તો અક્રાંતિયો ધરાય નહીં તેવું શબ્દ સમૂહનો એક શબ્દ થાય અક્રાંતિયો। પ્રશ્ન નંબર 80 આઈ હેવ વિઝિટેડ ન્યૂ દિલ્હી એઝ મેની ટાઈમ્સ એઝ શી હેઝ ફાઇન્ડ ધ એડજેક્ટિવ એટલે કે વિશેષણ પૂછ્યું છે તો જવાબ આવશે મેની ટાઈમ એટલે કે કેટલી વાર કેટલો કેટલી કેટલા એવા પ્રશ્ન પૂછવાથી તમને વિશેષણ મળી રહેશે તો અહીંયા મેની એટલે કે ઘણીવાર તો તે છે વિશેષણ। પ્રશ્ન નંબર 82 વિટામિન ડીની ઉણપથી કયો રોગ થાય છે તો વિટામિન ડીની ઉણપથી સુક્તાન રૂઅમનો રોગ થાય છે અને વિટામિન ડી આપણને ખબર હશે કે સૂર્યના કિરણોમાંથી વિટામિન ડી મળે છે। પ્રશ્ન નંબર 83 ગીવ સાઇનોનિયમ ઓફ હાર્ડ એટલે કે હાર્ડનું સમાનાર્થી પૂછ્યું છે તો હાર્ડનું સમાનાર્થી થશે સ્ટ્રેનિયસનો અર્થ પણ સખત જ થાય છે અને હાર્ડનો અર્થ પણ સખત જ થાય છે એટલે બંને એકબીજાના સમાનાર્થી છે। ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 84 તમાકુમાં રહેલ ટોબેકો મોઝેક વાયરસથી કયો રોગ થાય છે તો તે વાયરસથી કેન્સર થઈ શકે છે। પ્રશ્ન નંબર 85 જીવરામ ભટ્ટ નાટકમાં કયું પાત્ર આવતું નથી તો અમૃત નામનું પાત્ર આવતું નથી બાકી રંગલો રઘનાથ અને સોમનાથ આ બધા પાત્રો આવે છે। પ્રશ્ન નંબર 86 પાસ્ટ ટેન્સ ઓફ ફ્લિપ એટલે કે ફ્લિપનું પાસ્ટ ફોર્મ પૂછ્યું તે તો ફ્લિપનું થશે ફ્લિપ્ડ પાછળ આઈ આવે છે એટલે સ્વર છે તો પછી ત્યારબાદના વ્યંજન બેવડાય છે જેમ કે આપણે જોઈએ સ્ટોપમાં લાસ્ટમાં ઓ આવે છે તો પછી ત્યારનો પી બેવડાય છે તેવી જ રીતે ફ્લિપમાં એ પી આગળ આઈ આવે છે એટલે કે સ્વર છે તો પી બેવડાય છે।
આગળ જોઈએ પ્રશ્ન નંબર 87, હાથના દરેક પંજામાં કુલ કેટલા હાડકા હોય છે? તો 19 હાડકા હોય છે. પ્રશ્ન નંબર 88, પવિત્ર ઉપવન લિંગદ્વ કયા રાજ્યમાં આવેલું છે? તો તે મેઘાલયમાં આવેલું છે. પ્રશ્ન નંબર 89, શી રેકોગ્નાઇઝ મી ફ્રોમ એક્રોસ ધ રૂમ, તેણે રૂમની અંદરથી મને ઓળખાણ આપી. તો રેકોગ્નાઇઝ ઇઝ એટલે કે રેકોગ્નાઇઝની શબ્દગત ઓળખ આપવાની છે. જો વિદ્યાર્થી મિત્રો, બધા જ વાક્યોમાં મોટાભાગના ઇંગ્લિશના પ્રશ્નોમાં શબ્દગત ઓળખ આ પ્રશ્ન પેપરમાં વધુ પૂછી છે, એટલે શબ્દો સેન્ટેન્સ કયા કયા પાર્ટ ઓફ સ્પીચનું બને છે તે ખાસ તમારે જોઈ લેવું. આપણે ઇંગ્લિશ ગ્રામરની પ્લેલિસ્ટમાં પાર્ટ ઓફ સ્પીચનો વિડીયો મૂકેલ છે, જે ખૂબ જ આઈએમપી બનશે, તમને બધા જ કન્ફ્યુઝન ક્લિયર થઈ જશે. તો તે ખાસ જોઈ લેવા. તો રેકોગ્નાઇઝ એ કેવો છે? તો રેકોગ્નાઇઝ એ વર્બ છે, એટલે કે ક્રિયા છે. ઓળખાણ આપવી તો એ ક્રિયા થઈ. પ્રશ્ન નંબર 90, વર્ગીકરણના પિતા તરીકે કોણ ઓળખાય છે? જનરલ સાયન્સનો પ્રશ્ન છે. કેરોલિયસ લિનિયસને વર્ગીકરણના પિતા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 91, સૂક્ષ્મજીવો કેટલા પ્રકારના હોય છે? તો સૂક્ષ્મજીવો 5 પ્રકારના હોય છે. પ્રશ્ન નંબર 92, સ્પેલિંગ ચેક એટલે કે 700 સ્પેલિંગ સિલેક્ટ કરવાનો છે. તો કોન્સેશિયસ એ 700 સ્પેલિંગ છે, બી ઓપ્શન આવશે. જેનો અર્થ જોઈએ તો અંતકરણ અથવા તો વિવેક બુદ્ધિ એવો થાય છે, અંતકરણ અથવા તો વિવેક બુદ્ધિ. પ્રશ્ન નંબર 93, સાલ્મોનેલા ટાઈફી બેક્ટેરિયાથી થતો રોગ આવશે. ઓપ્શન એ ટાઈફોઈડ, એ સાલ્મોનેલા ટાઈફી બેક્ટેરિયાથી થાય છે. પ્રશ્ન નંબર 94, ડૉક્ટરો સગર્ભા માતાના ગર્ભમાં રહેલ બાળકનું જાતિ પરીક્ષણ ક્યાં મશીનથી કરે છે? તો સોનોગ્રાફી મશીનથી જાતિ પરીક્ષણ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 95, વાહ શું મીઠાશ અને હબક વાહ પછી ક્યુ વિરામ ચિહ્ન આવશે? તો મારા બોલવાના હાવભાવથી તમને ખબર પડી ગઈ છે, વાહ એટલે કે શું છે? આશ્ચર્ય વ્યક્ત કર્યા. તો કયું ચિહ્ન આવશે? ઓપ્શન એ આશ્ચર્યવાચક એટલે કે ઉદ્ગારવાચક ચિહ્ન આવશે. ત્યારબાદ પાછળના 5 પ્રશ્નો જે આ પેપરની PDF ડાઉનલોડ કરી તેમાં કોઈ પણ રીતે આપવામાં આવ્યા નથી અથવા તો મૂકાયેલા નહીં હોય, જે આમાં મળતા નથી તેના બદલ સોરી. બાકી જો તમે આગળ પણ આવા વિડીયોઝ મેળવવા માગતા હો તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર અને કમેન્ટ જરૂર કરજો. કોઈ પણ પ્રશ્ન હોય એટલે કે કોઈ પણ પેપરમાં ભૂલ હોય અથવા તો કોઈ પણ બીજો ક્વેશ્ચન હોય કે તમને મૂંઝવણ હોય તો આપણને કમેન્ટ કરીને જણાવવું, અને કોઈ પણ પ્રશ્ન બાબતે પણ કમેન્ટ જરૂર કરવી. થેન્ક યુ ફોર વોચિંગ.